पहली गारंटी, हर बार सरकार एमएसपी जारी तो कर देती है, इस फसल की ये एमएसपी, इस फसल की ये एमएसपी, लेकिन एमएसपी पे बिक्री तो नहीं होती, बाजार के अंदर कोई खरीदता तो नहीं है उसने, है कि नहीं है। हम फसलों को, अगर कोई किसान एमएसपी पे अपनी फसल बेचना चाहता है, सरकार उसकी फसल खरीद करेगी, सरकार को बेच सकता है। पांच फसलों से शुरू करेंगे, उसके बाद धीरे धीरे हर साल उसको बढ़ाते जाएंगे, गेहूं, चावल, कपास, चना, मूंगफली, ये पांच फसलों से शुरू करेंगे। अगले साल से ये पांचों फसलों की एमएसपी, अगर मार्केट में आपको एमएसपी से कम दाम मिल रहा है, आप मंडी में सरकारी काउंटर पे जाओ, सरकार को बेचो, सरकार आपका एमएसपी के दाम के ऊपर सारा माल खरीदेगी। दूसरी गारंटी, आज किसानों को रात को बिजली आती है, 2 बजे बिजली आती है, 3 बजे बिजली आती है, पाटिल साहब को 24 घंटे बिजली मिलती है, सीएम साहब को 24 घंटे बिजली मिलती है, किसानों को रात को 2 बजे मिलती है, ये तो नाइंसाफी है। अब किसानों को दिन में बिजली देंगे, 12 घंटे बिजली देंगे अपनी खेती करने के लिए। ये जो इन्होंने नया जमीनों का सर्वे कराया है, ये सारा सर्वे गलत है, इस सारे सर्वे को रद्द किया जाएगा, और आपके साथ मिलके, जनता के साथ मिलके, किसानों के साथ मिलके दोबारा नया सर्वे करवाया जाएगा, आप सर्वे करोगे। चौथी गारंटी, जब फसल बर्बाद हो जाती है, एक किसान लूट जाता है बेचारा, उसको कुछ नहीं मिलता, उसने जितनी लागत लगाई होती है सारी डूब जाती है, आत्महत्या करने के लिए बेचारा बेबस हो जाता है, और कोई ये इंश्योरेंस कंपनी वाले लटकाते रहते हैं, पैसा कोई नहीं देता, गलत तो नहीं कह रहा। दिल्ली में हमने नई योजना चालू करी, हमने दिल्ली के किसानों के लिए अगर फसल बर्बाद हो जाती है, 20,000 रुपए प्रति एकड़ के हिसाब से सरकार मुआवजा देती है किसान को। जो दिल्ली में योजना लागू करी, वही योजना गुजरात में लागू करेंगे, फसल बर्बाद होने पे 20,000 रुपए प्रति एकड़ के हिसाब से उस किसान को मुआवजा दिया जाएगा। पांचवी गारंटी, नर्मदा बांध का जितना पूरा कमांड क्षेत्र है, वहां पे एक साल के अंदर कोने कोने तक हम पानी पहुंचाएंगे, ताकि किसानों को पानी मिल सके। और जो कर्जा माफी की गारंटी इशूदार ने स्पेशल गारंटी दी है, उस गारंटी को पूरा करेंगे। आम अरविंद केजरीवाले आज रोज गुजरात ना प्रवास मा खेडूतों ने लेने गारंटी की जाहिरात करी छे। खास करीने आज मुद्दे बातचीत करवा माटे कांग्रेस पार्टी माथी गिरधरभाई अने आम आदमी पार्टी माथी राजूभाई करपड़ा जोड़ाया छे। आम तो गुजरात मा सत्ता मा 3 दशक थी भारतीय जनता पार्टी छे, परंतु भारतीय जनता पार्टी नो संपर्क करवानो प्रयत्न पण करवामां आव्यो, परंतु भारतीय जनता पार्टी नो संपर्क थई नथी शक्यो। कमनसीबे आज रोज गुजरात मा मुख्य विपक्षी भूमिका मा कांग्रेस अने गुजरात मा नवी आवेली आम आदमी पार्टी साथे आ मुद्दे चर्चा करीशुं। सवालो आम तो सरकार ने होय, परंतु बन्ने पक्षो पण गुजरात मा सत्ता मेळवाना प्रयत्नो करी रही छे, त्यारे बन्ने पक्षो आगामी समय मा खेडूतो माटे कई रीते कामगीरी करशे, जे रीते वायदाओ करी रही छे, ते वायदाओ कई रीते पूर्ण करशे, आज मुद्दे बातचीत करीशुं। खास करीने राजूभाई अनेक गेरंटी आपी छे, अगाउ पण बीजा अन्य मुद्दाओ पर घणी बधी गेरंटी आपी छे, परंतु खेडूतोने લઈને જે કઈ ગેરંટીઓ આપવામાં આવી છે તેને પૂર્ણ કઈ રીતે કરવામાં આવશે? જી, ખેડૂતો માટે જે ગેરંટીની વાત કરવામાં આવી છે તો એમાં મહદઅંશે જે કેજરીવાલજીએ વાત કરી કે દિલ્હીની અંદર અહીંયા જે વાત કરી છે કે એકરે 20,000 રૂપિયા એટલે કે હેક્ટરે 50,000 રૂપિયા
જ્યારે પાક નુકસાન જાય છે અનિયમિત વરસાદથી કે પછી બીજા કોઈ કારણથી, જ્યારે પણ પાક નુકસાન જાય છે કુદરતી આફત આવવાથી, ત્યારે પ્રતિ હેક્ટરે ખેડૂતોને 50,000 રૂપિયા વળતર ચૂકવવાની જે કેજરીવાલજીએ આજે જાહેરાત કરી, ખરેખર એ વળતર દિલ્હીમાં ચૂકવાય છે, બરાબર છે? એ સિવાય જે દેવા માફીની વાત છે, તો ગુજરાતના ખેડૂતોનું દેવું માત્ર ને માત્ર સરકારની કૃષિ વિરોધી નીતિના કારણે થયું છે. આ દેવાદાર ખેડૂત જે બહેનો, એની પાછળ બિલકુલ ખેડૂત જવાબદાર નથી. તો જે દેવાની પાછળ સરકાર જવાબદાર હોય, ત્યાં સરકારની એક નૈતિક જવાબદારી બને છે ખેડૂતોના દેવા માફ કરવા. પરંતુ જ્યારે 27 વર્ષથી શાસનમાં હોવા છતાં ભાજપ પોતાની જવાબદારી ભૂલી જાય, ત્યારે એક મજબૂત વિકલ્પ તરીકે જે આમ આદમી પાર્ટી ગુજરાતમાં આવી છે, જે ખરેખર ખેડૂતોનું ભલું ઈચ્છે છે, જ્યારે સરકાર પોતાની ફરજ ચૂકી જાય છે, ત્યારે મજબૂત વિકલ્પ તરીકે આવેલી આમ આદમી પાર્ટી ગુજરાતના ખેડૂતો માટે એક સહારો બનીને આવી છે. ગુજરાતના ખેડૂતોને જે સરકારની કૃષિ વિરોધી નીતિના કારણે દેવું થયું છે, એ દેવું માફ કરવાની જ્યારે ભાજપ સરકાર પોતાની ફરજ ચૂકી છે, ત્યારે આમ આદમી પાર્ટીએ આજે જાહેરાત કરી છે કે અમારી સરકાર બનશે એટલે ગુજરાતના ખેડૂતોને દેવું માફ થશે. વાત રહી એમએસપી ની, તો એમએસપી મુદ્દે અનેક આંદોલનો દેશમાં થયા છે. દિલ્હીની બોર્ડર પર જયારે આંદોલન થયું, ત્યારે પણ એમએસપી ની વાત હતી. ગુજરાતમાં પણ એ મુદ્દે અનેક વખત રજૂઆતો થઈ છે. ત્યારે શાસનમાં ભાજપ છે, ઉપર પણ કેન્દ્રમાં શાસનમાં ભાજપ છે. ભાજપ જયારે, હું પહેલા પણ કહી ચુક્યો, પોતાની ફરજ ચૂકી છે, ત્યારે આમ આદમી પાર્ટીએ ખેડૂતો માટે મેદાનમાં આવવું પડ્યું છે. ખરેખર એમએસપી ખેડૂતોને જરૂરી છે. અનેક આંદોલનો થયા છે, અનેક ખેડૂતોએ એમાં જીવ ગુમાવ્યા છે, તેમ છતાં આ સરકાર ખેડૂતોની વાત માનવા તૈયાર નથી થઈ. ત્યારે આમ આદમી પાર્ટીએ ખેડૂતોને આજે જાહેરાત કરી અને ગેરંટી કાર્ડ આપ્યું છે કે અમારી સરકાર બનશે તો અમે ખેડૂતો એમએસપી મુજબ ખરીદી કરશું જણસની, જેમાંની 5 જણસ જે અત્યારે જ હાલ તમે કેજરીવાલજીના રેકોર્ડિંગમાં જણાવી, 5-5 જણસમાં એમએસપી મુજબ અત્યારે ખરીદી થશે. આવનાર સમયમાં એ જણસમાં, એટલે કે ઉત્પાદન જે કઈ છે, 5ની જગ્યાએ 6-7 એમ કરીને વધારવામાં આવશે. વાત કરીએ વીજળીની, તો વીજળીના મુદ્દે પણ ગુજરાતનો ખેડૂત પીચાઈ રહ્યો છે. હાલ પણ વીજળીના મુદ્દે કઈક ને ક્યાંક આંદોલનો ચાલી રહ્યા છે. ભૂતકાળમાં પણ વીજળીના મુદ્દે અનેક આંદોલનો થયા છે. હમણાં 2 દિવસ પહેલા દુઃખ સાથે કહેવું પડે કે અમારી નૈતિક જવાબદારી વિરોધ પક્ષમાં હોવાના નાતે બને છે, ચોટીલાના મગરી ખડા ફીડરમાં છેલ્લા 15 દિવસથી રોજ 3 કલાકથી 4 કલાક વીજળી આવે ને 10-10 વખત ઝટકા. મને લેખિતમાં અધિકારીએ આપ્યું, જયારે મેં રિપોર્ટ માંગ્યો ત્યારે 1 દિવસના 12 ઝટકા 15 ઝટકા. હવે 3-4 કલાક વીજળી મળે ને 15 ઝટકા મળે, ખેડૂતોની હાલત શું થાય? તેમ છતાંય જયારે વીજબિલ ભરવાનું હોય છે અને ખેડૂત 2 મહિના મોડો થાય છે, ત્યારે એ ખેડૂતને ત્યાં જાણે બારવટી આવતા હોય, 20-20 ગાડીઓ લઈ અને તાળા ઉતરી જાય પોલીસના. ત્યારે કેજરીવાલજીએ આજે ખેડૂતો માટે ખૂબ સારા સમાચાર આપ્યા છે અને જાહેરાત કરી છે કે ખેડૂતોને 12 કલાક વીજળી આપવામાં આવશે. આની પહેલા જાહેરાત કરેલી છે કે ખેડૂતોને અને સામાન્ય વર્ગના લોકોને જેને ડિસેમ્બર 2021 પહેલા જેને દંડ આવેલો છે, જેને બિલ નથી ભર્યું અને દંડ આવ્યો છે, ખોટી રીતે જેને દંડ આવ્યો હોય કે સાચી રીતે, પણ આ દંડ આવ્યા મૂકવામાં આવ્યા છે જે મોટી રકમ છે. દાખલા તરીકે સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરીએ તો છેલ્લા 2 વર્ષમાં 300 કરોડ કરતા વધારેનો દંડ મૂકવામાં આવ્યો છે. ઘણા અધિકારીઓને રોજે રોજ 5 કેસ ફરજિયાત કરવાના આ ટાસ્ક આપવામાં આવે છે. ભોગ લેવાય છે માત્ર ને માત્ર ખેડૂતોનો અને સામાન્ય પરિવારનો. ત્યારે કેજરીવાલજી અગાઉની ગેરંટીમાં જાહેરાત કરી હતી કે ડિસેમ્બર 2021 સુધીમાં જેટલા પણ કેસ થયા છે એ કેસને અમે રદ કરીશું, એટલે કે ખેડૂતોને એ રકમ ભરવી નહીં પડે. આજની જે જાહેરાત છે, અનેક વખત આંદોલનો થયા પાક વીમા મુદ્દે, 2016 થી લઈને 2020 સુધી આપણે બધા જાણીએ છીએ 1,20,000 કરોડ કરતા વધારેની રકમ પાક વીમા કંપની લઈને જતી રહી. ગુજરાતના ખેડૂતોનું 96,000 કરોડ રૂપિયાનું દેવું માફ નથી થઈ શકતું. એવી જ રીતે કોર્પોરેટ મિત્રોની વાત કરીએ, માત્ર અદાણીના આરટીઆઈ નો જવાબ કહું છું તમને, માત્ર અદાણીના 74,000 કરોડ રૂપિયા માફ થાય. અનેક કોર્પોરેટ મિત્રોના થઈને 10 લાખ કરોડ રૂપિયાથી વધારે રકમ માફ થાય.
तो खेडूतोना 96,000 करोड़ शा माटे माफ न थाय। त्यारे आम आदमी पार्टी नी जाहेरात मात्र ने मात्र एटली छे के कोर्पोरेट मित्रों ने जे आ भाजप सरकार लहाणी करे छे, कोर्पोरेट मित्रों ने फायदो करावी रही छे, खरेखर सामान्य लोकोना अने खेडूतोना के पशुपालकोना आ पैसा छे जे खरेखर कोर्पोरेट मित्रों नी जग्याए सामान्य परिवार मां अने खेडूतोमां पैसा वपरावा जोईए। વાત કરીએ જેવી રીતે તમે શરૂઆતમાં જ કીધું તો એમાં એક સૌથી મહત્વની વાત કે દેણા માફીની જે અવારનવાર લોકો કહેતા હોય છે, આજ પણ આવતીકાલે પણ ભાજપના નેતાઓ સવાલ કરશે કેવી રીતે દેણું માફ થાય, કેવી રીતે મફત આપી શકાય। ભૂતકાળમાં પણ રેવડી બનાવી અને રેવડીના નામે મજાક ઉડાડવામાં આવેલી ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકરોએ અને આમ આદમી પાર્ટીએ જડબાતોડ જવાબ ત્યારે પણ આપેલો કે તમારા નેતાઓ જ્યારે મફતમાં વીજળી લેતા હોય છે ત્યારે રેવડી કહેવામાં નથી આવતી, તમારા નેતાઓ મફતમાં ગાડીઓ ફરતા હોય છે, મફતમાં બંગલાઓ વાપરતા હોય છે એને રેવડી કહેવામાં નથી આવતી, જ્યારે એ જ પૈસા સામાન્ય પરિવારને ખેડૂતને મળે ત્યારે આ ભાજપના પેટમાં તેલ રેડાય છે। તકલીફ એ છે કે સામાન્ય પરિવારમાંથી આવતા લોકો કાયમ માટે ગુલામ બનીને રહે। શિક્ષણ ક્ષેત્રે ગુજરાતની જે હાલત છે આપણે જાણીએ છીએ। રાજુભાઈ હવે રાજુભાઈ કોપી કરી છે કોંગ્રેસની જાહેરાત, કોંગ્રેસે આ પ્રકારની વાતચીત અગાઉ પહેલા જ કરી દીધી હતી, ગિરધરભાઈ કહી રહ્યા છે। જોશીભાઈ કોપીની વાત હું માનું ત્યાં સુધી ગિરધરભાઈ નથી કરતા, પણ વિચારધારાની જ્યારે વાત એટલે મુદ્દાઓ તો આ જ છે, સમસ્યાઓ ખેડૂતોની મૂળભૂત રીતે આ જ છે। જી જોશીભાઈ જ્યારે કોઈ પણ વિરોધ પક્ષ હોય એ જયારે પ્રજાના હિત માટેની વાત કરતા હોય ત્યારે ઘણા બધા મુદ્દાઓ સેમ હોય। દાખલા તરીકે કર્મચારીની વાત છે તો કર્મચારીને જે ગ્રેડ પે ની વાત છે અગર કોંગ્રેસ કરે છે તો પણ એ જ હોય અને આમ આદમી પાર્ટી કરે છે તો પણ એ જ હોય, વાત રહી બેવડાવાની તો આ સંમેલન અમારું ગઈ 22 તારીખે થવાનું હતું પણ વરસાદનું વાતાવરણ હોવાથી, દ્વારકાની અંદર જ વરસાદ ચાલુ હોવાથી આ સંમેલન ન થઈ શક્યું અને લંબાવવામાં આવ્યું કે આજે થયું। એટલે કે આ પોલિસી અમારી આજથી 1 મહિના પહેલા તૈયાર થઈ ગયેલી હતી, પણ હા ભાઈ ગિરધરભાઈની વાત સાથે એટલે સહમત છું કે વિચારધારા ખેડૂત આગેવાન હોવાના નાતે, ખેડૂતના દીકરા હોવાના નાતે ઘણી જગ્યાએ સેમ હોય, એ પણ ખેડૂતોની વેદના સમજે છે, ખેડૂતો કયા મુદ્દાથી પીડાય છે આ સારી રીતે સમજે છે, જેવી રીતે અહીંયા પણ અમે સમજીએ છીએ। જ્યારે જ્યારે આ પીડા સમજનાર વ્યક્તિઓ એકબીજા પોતે એ ગિરધરભાઈ લખતા હોય કે ગિરધરભાઈ પોતાની વેદના રજૂ કરતા હોય પાર્ટીમાં ખેડૂતને આ જરૂર છે, આયાથી અમે રજૂઆત કરતા હોય, ખરેખર ખેડૂતને જરૂર છે એ જ વસ્તુ પીરસાણી છે। મૂળ વાત એ છે કે ખેડૂતોના ભલું કરવાની વાત છે, દેવા માફીની વાત હોય, જમીન માપણીની વાત હોય કે પછી વીજળીની વાત હોય, મૂળ વાત તો એ છે કે જે પીડાયથી ખેડૂતો પીડાય છે એની દવા કરવાની વાત છે, ક્યાંય વાતની કોપી કરવાની વાત નથી। કંપનીઓ અલગ અલગ હોય છે, એટલે આભારથી શરૂઆત કરી ને ભાઈ, થેન્ક યુ ગિરધરભાઈ। બંને મિત્રોને સવાલ એ છે કે મુદ્દો હવે ખેડૂતો સાથે જ આમ તો જોડાયેલો છે, ગોચરની જમીનને લઈને છેલ્લા ઘણા સમયથી વિવાદ થઈ રહ્યો છે, બંને પક્ષો નિવેદન પણ આપી રહ્યા છે, હમણાં જ માલધારી સમાજના લોકોએ આંદોલન પણ કર્યા કે ગોચરની જે જમીનો છે તે રાજકીય પક્ષના નેતાઓએ દબાવી દીધી છે, પરિણામે જે પશુધન છે તે ક્યાં જાય તેને લઈને મોટા સવાલો છે। ગોચરની બાબતને લઈને બંને પક્ષો નિવેદન તો આપે છે પરંતુ ખરેખર આના ઉકેલ લાવવા માટે બંને પક્ષો શું કરશે, આગામી સમયમાં કોઈ આંદોલન કરશે ખરા, કારણ કે નિવેદન આપવાથી સમાધાન હજુ સુધી નથી આવી રહ્યું એ બંને રાજકીય પક્ષો જાણે છે। ગિરધરભાઈ રાજુભાઈ વન બાય વન આપનો શું મંતવ્ય છે આ બાબતને લઈને? હું રસ્તામાં છું તો હું પહેલી વાત મૂકી દઉં છું જોશીભાઈ ગિરધરભાઈ ગૌચર, પહેલી વાત તો જયારે આ ગાયોની વાત છે અને માલધારી સમાજના આંદોલનની વાત છે, હું પહેલેથી કહેતો આવ્યો છું કે આ આંદોલન કે આ રજૂઆત માત્ર ને માત્ર માલધારી સમાજનું નથી, ખરેખર ગાયને માનનારા દરેક વ્યક્તિનું છે। પશુપાલનનો વ્યવસાય માત્ર માલધારી સમાજ નથી કરતા, પશુપાલનનો વ્યવસાય કરનાર દરેક વ્યક્તિ માટે આ ખરેખર એક મોટો પ્રશ્ન છે। વાત કરીએ કે ખરેખર શહેરમાં જે પશુ રખડે છે તો એનો વિરોધ જ હોવો જોઈએ, એને સમર્થન ન હોઈ શકે, પણ ખરેખર
ગૌચર જે બે પગવાળા આખલા ખાઈ ગયા એનો વિરોધ હોવો જોઈએ. જયારે પિટિશન થાય છે, હાઈકોર્ટ સરકારને ફટકાર કરે છે રખડતા પશુ મુદ્દે, મન ઘણી વખત સવાલ થાય છે કે જયારે પાક વીમો લઈને કંપની જતી રહી ત્યારે શા માટે આ સરકારને કોઈએ ફટકાર નથી કરી, શા માટે સરકાર જાગી નથી, ગૌચર ખાઈ ગયા શા માટે સરકાર જાગી નહીં. આજે પણ દરેક ગામડાઓની અંદર હજાર હજાર એકરના ગૌચર ખવાઈ ગયા છે. જયારે ગાયો માટે રાખેલા ગૌચર કોઈ ખાઈ જતું હોય એની પહેલા વ્યવસ્થા થવી જોઈએ, ગૌચર ખાલી કરાવવા માટેનો કાયદો અમલ થવો જોઈએ, ત્યાર પછી પશુપાલકો ઉપર તમે કઈ કાયદો બનાવી શકો અને એને સકંજો કસી શકો. પણ જ્યાં સુધી ગૌચર ખાલી નથી કરાવતા, પશુપાલનની વૈકલ્પિક વ્યવસ્થા નથી કરાવતા, ત્યાં સુધી તમે પશુપાલકોને હેરાન જેપ કરો છો, ઘરેથી ગાયો છોડ આવી જાવ છો, દંડ ફટકારો છો, કેસ કરો છો, બહેનો ઉપર અત્યાચાર કરો છો. ખરેખર આનો સખત અમે વિરોધ કરીએ છીએ. રખડતા પશુનું સમર્થન નથી કરતા, પણ જે માલધારી સમાજ પર અત્યાચાર થાય છે એનો વિરોધ કરીએ છીએ. આજનું જે નિવેદન આવ્યું છે માત્ર ને માત્ર ચૂંટણી લક્ષી છે. અગાઉ પણ જયારે વિરોધ પ્રદર્શન થયા છે ત્યારે ટાઈમ પરારી આવું નિવેદન આપી અને આંદોલનને સમેટવા માટે પ્રયાસ કરવામાં આવ્યા છે. જેવી રીતે શાંત પડી જાય એટલે પાછું ફરી વખત શરૂઆત કરવામાં આવે છે. એટલે માલધારી સમાજને માત્ર ને માત્ર ગુમરાહ કરવા માટેનું આજનું આ નિવેદન છે.